नमस्कार मित्रों, इंटरनेशनल कॉटन एडवाइजरी कमिटी द्वारा आ वर्षे समग्र विश्व में रूनु उत्पादन केटलू थशे अने वपराशनी शू स्थिति छे अने विदेश व्यापार जे छे कपासना रूना एनी शू स्थिति छे ए अंगेनो अंदाज रजू थयो छे। तो ए अंदाजनी वात आपणे आजना विडियो में करशुं। शरूआत में आपणे कपास बजारनी जे हालनी स्थिति छे एनी वात करीए। तो मित्रों, कपास बजार में सतत एक रीते मंदी तरफी व्यापार थतो जोवा मळ्यो छे। रूना भाव में सतत प्रेशर जोवा मळ्यु छे। रू गांसडीनो जे खांडीए भाव छे एमां सरेराश 55,800 लई अने 56,000 रुपियानी सपाटीनी वच्चे वेपार थतो जोवा मळ्यो छे। ज्यारे सीजन शरू थया त्यारे रू गांसडीनो जे खांडीए भाव हतो ए 60,000 सपाटीनी उपर हतो, पण पछी सतत एमां धीमो अने एक धारो घटाडो आपणने थतो जोवा मळ्यो छे। रूना भाव घट्या छे तो एवी ज रीते कपासना भावमां पण प्रेशर छे। अत्यारे आपणा गुजरातना मार्केट यार्डोमां सरेराश 1,300 रुपियाथी लई अने 1,500 रुपियानी सपाटीनी वच्चे कपासना भाव जोवा मळी रह्या छे। अने आवकोनी वात करीए तो आजे एटले के 4 ડિસેમ્બર 2023ના દિવસે બોટાદ માર્કેટયાર્ડમાં જે એમનું ભાવપત્રક છે એમાં 11,000 ક્વિન્ટલ એટલે કે લગભગ 50,000 થી 55,000 મણ કપાસની આવક થઈ હોવાનું જાણવા મળે છે। તો હજુ પણ મોટા યાર્ડોમાં જે કપાસની આવક છે એ એક લેવલે જળવાયેલી છે। હવે જે આઈસીએસી એટલે મિત્રો ઇન્ટરનેશનલ કોટન એડવાઇઝરી કમિટી એની જે બેઠક છે 81મી વાર્ષિક બેઠક મુંબઈમાં યોજાઈને એમાં વૈશ્વિક સ્તરે આ વર્ષે રૂ ઉત્પાદનની શું સ્થિતિ છે એનો જે છે અંદાજ રજૂ થયો। તો એ આઈસીએસીનો એવો અંદાજ છે કે આ વર્ષે સમગ્ર વિશ્વમાં જે રૂનું ઉત્પાદન છે એ ગત વર્ષ કરતાં 3.25% જેટલું વધી અને 254 મેટ્રિક લાખ ટન જેટલું થશે। એટલે કે જે વધારો છે એ સામાન્ય થશે પણ થોડો વધારો થશે। ગત વર્ષે એવો અંદાજ છે કે સમગ્ર વિશ્વમાં 247 લાખ મેટ્રિક ટન રૂ ઉત્પાદન થયું હતું। તો ગત વર્ષ કરતાં આ વર્ષે સમગ્ર વિશ્વમાં જે રૂનું ઉત્પાદન છે એ 3.25% એટલે કે સાવ સામાન્ય કહી શકાય એટલો જે છે એ વધી શકે છે એવો જે અંદાજ છે એ આઈસીએસી દ્વારા રજૂ થયો છે। બીજું જે મહત્વનો અંદાજ છે એ વૈશ્વિક વેપારનો છે। તો ગત વર્ષે એવો અંદાજ છે કે જે રૂના જે વૈશ્વિક વેપાર હતા એ અંદાજે 80 લાખ મેટ્રિક ટન જેટલા હતા, એ આ વર્ષે એટલે કે આ સિઝનમાં વધી અને 92 લાખ મેટ્રિક ટન થશે। તો રૂનો જે વૈશ્વિક વેપાર છે એમાં વધારો થશે અને જે રૂનો વૈશ્વિક વેપાર એટલે કે જે નિકાસના વેપાર છે, આયાત અને નિકાસના વેપાર, એમાં સૌથી મોટો જે નિકાસકાર દેશ છે એ અમેરિકા રહે છે અને જે કુલ રૂની નિકાસ થશે એમાં 29% હિસ્સો અમેરિકાનો રહેશે। તો બીજી જે મહત્વની વસ્તુ છે એ મિત્રો વપરાશની છે, કન્ઝપ્શનની। તો સમગ્ર વિશ્વમાં જે સૌથી વધુ રૂનો વપરાશ છે, જે કન્ઝપ્શન છે, એ ચીન દ્વારા થાય છે। તો ચીનમાં આ વખતે રૂનો જે વપરાશ છે એ સરેરાશ 2% સુધી ઘટી શકે છે એવો અંદાજ જે છે એ આ રિપોર્ટમાં રજૂ થયો છે। અને બીજું આપણે ભારતની વાત કરીએ તો ભારતનો જે હિસ્સો છે સમગ્ર વિશ્વના રૂ ઉત્પાદનમાં ભારતનો હિસ્સો જે ગત વર્ષે હતો એની સરખામણીએ 2% ઘટી શકે છે અને સમગ્ર વૈશ્વિક સ્તરે જે રૂ ઉત્પાદન છે એમાં ભારતનો હિસ્સો 21% જેટલો રહી શકે છે। તો આજે ઉત્પાદનનો અંદાજ છે એમાં મિત્રો ઉત્પાદન અને વપરાશ એમાં તો કંઈ જે નોંધપાત્ર કંઈ મોટો ચેન્જ નથી એમને દર્શાવ્યો, પણ જે વૈશ્વિક વેપાર છે એમાં ચોક્કસથી 80 લાખ મેટ્રિક ટનને બદલે 92 લાખ મેટ્રિક ટન થવાનો જે છે એ અંદાજ રજૂ થયો છે। તો ચોક્કસથી જે રૂ ઉત્પાદનની અને વપરાશની અને નિકાસની સ્થિતિ છે એ ભારત માટે એક રીતે અનેક દ્રષ્ટિએ પડકારજનક છે, કારણ કે આપણા રૂ ઉત્પાદન કેટલું થશે એ અંગે પણ હજુ અસમંજસ છે અને આપણું જે નિકાસના વેપારો છે, ખાસ કરીને રૂમાં નિકાસના વેપારો તેમજ સમગ્ર ટેક્સટાઇલ સેક્ટરમાં જે નિકાસના વેપારો છે એ નોંધપાત્ર રીતે નીચે આવી ગયા છે। તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો। હાલ બસ આટલું જ, ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે, જોડાયેલા રહો એગ્રી સાયન્સ સાથે। જય કિસાન।